એવું કે દુઃખી ઘટના એમ બહુ આપણે ફ્લેશબેકમાં હોઈએ છીએ કે આપણી સાથે શું થયું હતું શું નહીં, પણ તમારી સ્માઇલ એવું લાગે છે કે કંઈક તમે છુપાવો છો. ના ના, એવું નથી કિશનભાઈ. આમ લવ તો લાઈફમાં એકવાર થાય. તમે બહુ અઘરા સવાલ પૂછો છો કિશનભાઈ, બહુ અઘરા સવાલ. લાઈફને લગતા તમે અઘરા સવાલ પૂછો. મને બધી વસ્તુનો આન્સર મારી પાસે છે, પણ લવ બાબતે 0% આન્સર છે મારી પાસે. કારણ કે લવ બાબતે કેવું આમ કે લોકોને આપી દેવું બધું, પણ તમે એની વસ્તુ એની પાસેથી લઈ ન શકો. આજની જનરેશનને એટલું જ કહું છું કે લવ તમે કરો, નો ડાઉટ. આ ઉંમરે ઘણીવાર આપણને લવ થતો હોય, પણ એ વસ્તુ તમે એને આપવાની કોશિશ કરો, એની પાસે લઈ લેવાની નહીં. લવ એક કૃષ્ણ ભગવાને આપેલી અમૂલ્ય ભેટ છે, પણ પ્રેમ જે છે ને એ મારી દ્રષ્ટિએ ગણવા જાઉં તો પ્રેમ શબ્દ જ અધૂરો છે. કોઈ વ્યક્તિને નથી મળ્યો પ્રેમ. કૃષ્ણ ભગવાને પોતાના સમયની આહુતિ આપી અને પ્રેમ ગીરો તો, પણ એને પ્રેમનો રાધા સાથેનો પ્રેમ જે છે એને નથી મળતો. લગ્ન એના રુક્મિણી સાથે થાય છે, રાધાનો પ્રેમ એને નથી મળતો. લવ બાબતે તો એમ ગણીએ ને કે પ્રેમ માટે બધી વસ્તુ, એકવાર તમે લવ કરો ને તો એ વસ્તુ તમે નિભાવી જવાની છેક સુધી. પછી એમાં પાછું પગલું નહીં ભરવાનું. એ વ્યક્તિના મનમાં કેવું છે કે એ વ્યક્તિ તમને પોતાનું સંપૂર્ણ અસ્તિત્વ બધું સોંપી દે છે, કે પોતાનું આખું જીવન જે છે એ તમને સોંપી દે. અમુક વસ્તુ આપણે શેર કરતા હોય ને તો આપણા ઘર પરિવાર સાથે પણ શેર ન કરતા હોય. પોતાની પર્સનલ ફિલિંગ હોય ને તો આપણે એવા વ્યક્તિને કહીએ કે જે વ્યક્તિ આપણું સમજે. ને પ્રેમ કહેવા જાવ ને એક ટૂંકા શબ્દમાં, પ્રેમ છે ને એક વિશ્વાસ, લાગણી અને સત્કારનું મહત્વ હોય ને તો પ્રેમ. આવો પ્રેમ હોવો જોઈએ. દુનિયાની જેમ નહીં ચોકલેટ ડે, વેલેન્ટાઇન ડે, આ ડે, ફલાણો ડે, એ ડે કોઈ માન્ય નથી રાખતું. પ્રેમ તમે એને કેવો કરો છો, દિલથી કરવાનો કોઈ પણ વ્યક્તિ. ને 1 વર્ષ સુધી 2 વર્ષ સુધી તમે એને કદાચ પ્રેમ કરો પણ છો તો જતાવવાનો નહીં કોઈ દિવસ. કારણ કે પ્રેમ છે ને આપવાથી વધે, માપવાથી નહીં. પ્રેમની તુલના બીજા વ્યક્તિ સાથે નહીં કરવાની. પ્રેમને તમે જેટલું આપશો ને, પ્રેમ શબ્દ બહુ એક તમે ગણો તો પ્રેમ શબ્દ આખો છે ને, એમ શબ્દ ગણો તો પ્રેમ શબ્દ અધૂરો. પ્રેમ બાકી કોઈનો પૂરો નથી થયો. અત્યારના બાળકો બધા પ્રેમ કરતા હોય, પણ એ બાબતે હું થોડોક પાછળ છું. મને પ્રેમ બાબતે એટલી બધી કાંઈ નો નોલેજ, નો આઈડિયા કોઈ વસ્તુ નહીં. 100% છે.